ચાલો હવે અહીંયા જઈને ધોરણ 6 સ્વાધ્યાય 3.1 પ્રશ્ન 1 એમાં તમે અવયવ પાડતા શીખ્યા? બધાને અવયવ આવડ્યા? આપણે એક બે દાખલા કર્યા હતા અને એ ઉદાહરણના આધારે આપણે બીજા પ્રશ્નો ગણવાના હતા. લગભગ બધાને આવડ્યા ને? બરાબર. જે સંખ્યા 3 થી માંડીને 8 સુધીના દાખલા આપ્યા હતા તમને મેં, બધાને આવડ્યા? એટલે ટૂંકમાં અવયવ પાડતા બધાને આવડે કે ન આવડે? બરાબર. ત્યાર પછી પ્રશ્ન નંબર 2 પ્રથમ 5 અવયવી લખો. આપણે શોધ્યું એ શું શોધ્યું? પ્રશ્ન 1 માં અવયવો. હવે શું શોધવાનું છે? અવયવી. બરાબર. પ્રશ્ન 2 પ્રકરણ નંબર 3 સંખ્યા સાથે રમત, જેમાં સ્વાધ્યાય 3.1 પ્રશ્ન નંબર 2 જેમાં પહેલું છે એ 5 ના પ્રથમ 5 અવયવી લેવાના છે. શું લેવાનું છે? પ્રથમ 5 અવયવી. એટલે અહીંયા લઈએ 5 ના પ્રથમ 5 અવયવી. હવે જો અવયવીઓ અનિશ્ચિત છે એવું આપણે યાદ રાખો. એમાં શીખ્યા હતા કે એને જેટલા તમે ગણો ને એટલા ગણી શકાય, અનંત સુધી ચાલ્યા જ કરે. બરાબર. એટલે અસંખ્ય છે એટલે તમને જે થિયરી કે એટલા જ આપણે શોધવાના. અહીંયા એમ કીધું છે પ્રથમ 5 શોધો તો તમારે 5 જ શોધવાના. બરાબર. એમ કે 10 તો 10, 15 તો 15. સમજાય છે? પ્રથમ 5 જ કીધા છે એટલે અહીંયા 5 જ લેવાના છે. તો 1 5 એકા 5 ગુણ્યા 2 5 દુ 5 ગુણ્યા 3 5 3 5 ગુણ્યા 4 5 4 5 ગુણ્યા 5 પચો પચો. તો આવી રીતે 5 અવયવ થઈ ગયા. તો અહીં કહેવાનું છે 5 ના પ્રથમ 5 અવયવી, જેમાં આવશે 5 10 15 20 અને 25. જો એમ કે 10 તો આપણે 10 સુધી ચાલવાનું. જો એમ કે 15 તો 15 સુધી. સમજાય છે? જેટલા અવયવો પૂછે એટલા જ અવયવ લેવાના. અહીંયા આપણને 5 જ કીધા છે એટલે આપણે 5 અવયવ લેવાના. સમજાય?